ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ છે। સાવરકુંડલામાં પણ ધોધમાર વરસાદ છે। વરસાદ આવતા જ પાણી થયું છે। વરસાદથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે। આપ જોઈ રહ્યા છો અમરેલીમાં સાવરકુંડલા અને ગ્રામીણ જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પણ વરસ્યો છે। આજે ત્રીજો દિવસ છે કે જ્યાં સતત વરસાદી માહોલ સર્જાયો છે। બગસરા પંથકમાં પણ સતત ત્રીજા દિવસે વરસાદ છે। સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદ છે। બગસરા આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ છે। હજુ 24 કલાક સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી પણ વ્યક્ત કરાઈ છે। તો અમરેલીમાં સાવરકુંડલા, બગસરા અને આજુબાજુના ગ્રામીણ જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે। કેતન જોડાય છે। કેતન, ઓલ ઓવર અમરેલીમાં કેટલો વરસાદ છે? જનક, હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી છે તેને લઈને આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા અને બગસરાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો છે। સાવરકુંડલા શહેરમાં અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે, તો બગસરા શહેર અને આસપાસના જે ગ્રામીણ વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો છે। અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। ધોધમાર વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે। જી જનક, બિલકુલ આભાર કેતન। તો અમરેલીમાં સાવરકુંડલા હોય, બગસરા હોય કે અમરેલીમાં હોય, આપ જોઈ રહ્યા છો વરસાદી માહોલ છે અને ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ છે। હવે ખેડૂતોની આ વરસાદ ચિંતા વધારી રહ્યું છે। રાજકોટમાં સ્થાનિકે